नमस्कार विद्यार्थी मित्रों, आज की ऑनलाइन लेक्चर में तुम्हारा स्वागत है। निम्ला विद्यालय श्री एस टी जगरिया कॉलेज का BSM 1 सब्जेक्ट संस्कृत, पेपर नंबर छः EU 105, मत्स्य कटिकम एक अध्याय। तो विद्यार्थी मित्रों, गया लेक्चर में अपने सिलेबस तेना पेपर विषय अने अमुक मत्स्य कटिकम प्रश्नों विषय चर्चा करी है। आज आप आग मत्स्य कटिकम प्रश्न विषय आग चर्चा कर। आज प्रश्न है अपने प्रस्तावना 5वां मुद्दों, संस्कृत नाटकों नांदी स्तवन बाद एक नानू दृश्य आए थे जो प्रस्तावना मुख्य स्थापना नामे ओळखाय छे। आदर्शमां सूत्रधार की स्थापना रंगभूमि पर आवे छे। ते नटी पारस्परिक विदूषक ने बोलावीने तेनी साथे रंगभूमि पर आवे छे। संवाद करता करता नाटकोनी प्रस्तावना करे छे। प्रस्तावनामां सामान्य रीते 3 वस्तु आवे छे, कविनो परिचय, कृतिनो परिचय अने रूप संबंधित गीत। मत्स्य कटिकमनी प्रस्तावनामां सूत्रधार प्रारंभमां कृतिनुं नाम आपी तेना कर्तानो परिचय आपे छे। कर्ताना परिचय माटे अहीं 3 श्लोको छे। प्रथम श्लोक में शूद्रकना बाह्य देखाव वर्णन, श्रेष्ठ छाती जीवा चालवाड़ो, चकोर जीवा नेत्रवाड़ो, परिपूर्ण चंद्र जीवा मुखवाड़ो, चुड़धड़ बांधावाड़ो, श्रेष्ठ ब्राह्मण अगाध पराक्रमी प्रख्यात उदक नामनो कवि हतो। बीजा श्लोक में तेनी विद्यानी वात करता ऋग्वेद सामवेद गणित वैश्य कला हस्त विद्याओं ते निष्णात हतो एम माहिती मळे छे। शिवनी कृपाथी तेनो अंधापो दूर थयो एम कहीने शंकरनी कृपाना गुणना गुणगान गाया छे। त्यारबाद पुत्रनी राजगादी ऊपर मुकी 110 वर्ष अने 10 दिवस आयुष्य भोगवी तेने अग्नि प्रवेश कर्यो त्यो उल्लेख थयो। ऋग्वेदम शुद्धग्रोपग्निम प्रविष्टम त्यार पछीना श्लोकमां तेना शोक विषेनी वात आवे छे के शूद्रक युद्धनो शौखीन प्रमाद वगैरेनुं वैदिकोमां श्रेष्ठ शत्रुओं हाथियों साथ द्वंद युद्ध करवानो शौकीन हतो। कविना परिचय बाद 2 श्लोकों में कृतिनो परिचय आवे छे। अवंतीनी नगरी में चारुव्रत नामे युवान गरीब व्यापारी ब्राह्मण हतो जेने वसन जेवी शोभावली वसंतना नामनी गणिका चाहती थी। त्यार पछीना श्लोक में शूद्र के आ नाटक में शू शू वर्णव्यू है तेनो उल्लेख करे छे। आ नाटक में वसंत सेनानी चारुदत्तना सुरोत्सव प्रणय कथा उज्जैनीमां चालतो न्याय प्रचार ते समय न्यायना चालती अंधाधुनी व्यवहार दुष्टता अने ते वखते जनसमाजमां देखाता को खलोक स्वभाव वर्णवेला छे। आ प्रस्तावनामां ऋतु संबंधित गीत नथी। मुझ कटिकमनी प्रस्तावना में प्रणाम
प्रमाण में लांबी है छता तेमां केटलाक मुद्दाओ सूचक है। शूद्रकनो परिचय आपता अने पोताना मृत्युनी वात करी छे तेना मृत्युनी आ बाबते भारे समस्या उभी थई छे। टीकाकार पृथ्वीधर कहे छे कि हकीकत शूद्रके पोताना ज्योतिषीना ज्ञानना आधारे नथी छे पण सामान्य वाचकने लागे छे कि કોઈપણ વ્યક્તિ પોતાના મૃત્યુ વિશે ભૂતકાળમાં કેવી રીતે લખી શકે આમ પ્રસ્થાવનામાં શૂદ્રકની હકીકતનો ભાગ પાછળથી કોઈ એક ઉમેર્યો હશે પણ બને ત્યારબાદ કૃતિમાં આવતા બનાવનો ઉલ્લેખ છે। રવંદી નગરીના ચારુદત્ત नामना युवान गरीब व्यापारी ब्राह्मण साथ कणिका वसंत सेनानी प्रणय कथा छे। आ श्लोक में प्रणय कथा मुख्य कथा नो पण उल्लेख छे परंतु तेनी साथे साथे राजनीति पण कथानक पण निरूपाय छे। एनो उल्लेख नवप्रचारथी थाय छे। शूद्रकना समय में पालक जेवा રાજાઓની કેવી રીતિ હતી તેમજ તેમાં અન્યાયી તંત્ર સામે બળવો કરનાર તત્વોને કેવી રીતે વ્યવસ્થિત કામગીરી દ્વારા હરેક જેવા રાજા કાઢી અપાવે છે તે બતાવ્યું છે। સકાળ જેવા ખલસ્પ સ્વભાવ લોકો વાસના માટે કેવા અધમ કૃત્યો કરે છે અને જાદુગરની દરિદ્રતાના લાભ લઈ તેના ઉપર કેવો આળો ચડાવે છે તથા ન્યાયાલયમાં ધામ ધમકીથી રાજાના છાળા તરીકે કેવું કાર્ય કઢાવે છે એની સચોટ વિગતો આ કથામાં વણી છે। આ બધી વિગતો ઓછો ખ્યાલ પ્રસ્તાવનામાં દૃશ્યમાન આપ્યો છે। ચકાર અને પ્રવિષ્ટક જેવા શબ્દ પ્રયોગો અમે સ્પષ્ટપણે બતાવે છે કે પ્રસ્તાવનાનો આ વિભાગ લખનાર કોઈ અન્ય વ્યક્તિ હશે। કવિ અને કૃતિના પરિચય પછી સૂત્રધાર નક્કીને બોલાવે છે। તે સમયે સૂત્રધાર જે પાત્રની માફક પ્રાકૃતમાં બોલેલા પાસના ચારુદત્તમાં પણ સૂત્રધાર પ્રાકૃતમાં જ બોલે છે। અહીં શૂદ્રક પણ ભાષની અસર જોવા મળે છે। શૂદ્રકને ભૂખ લાગી છે અને ઘરે અન્ય દીવ સંવિધાનમ જોવા મળે છે। ત્યારબાદની બે ત્રણ લીટીમાં હિન્દુ રસોડાનું ચિત્ર છે। સૂત્રધાર ઘરમાં પ્રવેશે છે ત્યારે પહેલાં ચોખાનું ઉષ્ણું પાણી વહેતું જોવા મળે છે। લોટાની કઢાઈઓ જોવા મળે છે। સૂત્રધારને પોતાના સામાન્ય ઘરમાં મોટા લોકોના ઘર જેવા ઠાઠમાઠ અને તૈયારીઓ દેખાય છે તેથી અચાનક જ ખજાનો મળ્યો હશે એવી કલ્પના કરે છે। કારણ કે પોતાના ઘર આવી ભોજનની તૈયારી તેણે જોઈ નથી। જ્યારે કોઈ યુવતીને સુગંધિત વિલપન વાર્તા કોને માળા ગૂંચતા જોઈએ છીએ ત્યારે તે નટીને બોલાવે છે નહીં વર્ણિકમ વિનિષ્ઠમાં ચારુદત્તને મારવાનો પ્રયાસ તથા સુમસાન ઉપનિષદમાં ચારુદત્તની માળાનું સૂચન કેટલાક વિદ્વાનો જુએ છે પરંતુ ટીકાકાર પૃથ્વીધર વસંત સેનાના ઘરના એક ભાગમાં વર્ણનનું સૂચન જુએ છે। કિયમ ચ પંચવણુકુસુમો હાર શોભિતમ ભૂમિ
આ વાક્ય પર ચારુદત્તને ગણાવેલી પાંચ સિદ્ધિઓને સૂચવે છે. ચારુદત્તની આ સિદ્ધિઓ છે: ચારિત્ર શુદ્ધિની સ્થાપના, સકાને જીવનદાન, આર્યકની રાજ્યપ્રાપ્તિ, ચારુદત્ત વસંતજીનાનું મિલન અને સર્વિલક જેવા મિત્રની પ્રાપ્તિ. ત્યારબાદ સૂત્રધાર નટીના સંવાદમાં ભોજન અંગેની વાત કરે છે. સૂત્રધાર પૂછે છે કે ઘરમાં કંઈ ખાવાનું છે? નટી જવાબમાં બધું જ છે એમ કહે છે. સૂત્રધાર ખાવાનું ખાદ્ય સામગ્રી વિશે પૂછ્યા કરે છે ત્યારે નટી ગોળ ભાત, દહીં, ઘી, ચોખા વગેરે વસ્તુ હાજર છે તેમ જણાવે છે. સૂત્રધાર નટીની આ વાત માની શકતો નથી. બધું બજારમાં છે એવો જવાબ આપે છે. સૂત્રધાર નટીની વાત માનતો નથી. આથી આ મજાક છે કે અન્ય સત્ય એ જાણવા વધુ પૂછા કરે છે ત્યારે નટી બધું જ બજારમાં છે એવો જવાબ આપે છે. સૂત્રધારની આશા નિરાશામાં ફેરવાય છે. નટી સૂત્રધારના ગુસ્સાને ઠંડો પાડીને પોતે જ આજે અભિરૂપતિ નામનું વ્રત ઉજવી રહી છે. તેવી માહિતી આપે છે અને તે માટે કોઈક આપણે યોગ્ય બ્રાહ્મણને ભોજન માટે બોલાવી લાવવા જણાવે છે. સૂત્રધાર ચારુદત્તના મિત્ર મૈત્રી અને આવતો જુએ છે અને તેને આમંત્રણ આપે છે, પણ મૈત્રીએ તેને અસ્વીકાર કરે છે અને પ્રસ્તાવના પૂરી થાય છે. પ્રસ્થાનામાં આવતા કેટલાક વાક્યો નાટકની ઘટનાઓનું સૂચન કરે છે. સુદામ નાની આંખોને ખટકાવે છે. આવું વાક્ય સકારના અશબ્દ લોક સૂચવે છે એવું કેટલાક વિદ્વાનો માને છે. તારી આશાઓ પણ છેદાશે વાક્ય સકાર વસંતસેનાનું ગળું પીસે છે. તેનું સૂચક અન્ય દીવ સંવિધાનકમ ઈવ સર્વ નમમીવ સંવિધાન કર્મ. નાટકના નવા નવ પ્રકારનું સંવિધાન સૂચક છે. સર્વ શૂન્ય દરિદ્ય વાક્ય ચારુદ્રતની દરિદ્રતા સૂચવે છે. જૂન વૃદ્ધે સૂત્રધારની પત્ની અભિરૂપતિ નામ ખર્ચાળ વ્રત કરવાનું સૂચવે છે. તેના પર ગુસ્સે થતાં સૂત્રધાર કહે છે, આમ દર્શ્યમ પુત્ર જુહણ વૃદ્ધ કથા. અનુખલમ ત્વામ ઉપતેન રાજા રાજ્ઞપાલકેન ન વધુ કેશહસ્તિમિવ સ્મૃતમ ચેદામ ચદ્યમાનમ પ્રેક્ષયશ. આ વાક્ય રાજા પાલકના જુલ્મે સૂચવે છે. વળી આજે જુવાનો વૃદ્ધે ચારુદત્તને આપેલો સુવાસિત ઉપરણો નાટકમાં અગત્યમાં ભાગ ભજવે છે. આમ મુચ્છકટિકમની પ્રસ્તાવનામાં મુખ્ય અને ગૌણ કથાનક અને નાટકની કેટલીક બાબતોનું સૂચન થાય છે. નાટ્યશાસ્ત્રીઓએ પ્રસ્તાવનામાં પાંચ પ્રકારની ગણાવે છે. એમાં આપણા નાટકમાં મુચ્છકટિકમની પ્રસારના વિશે મતભેદ પ્રવર્તે છે. ડૉક્ટર પરંજપીના મતે આ પ્રવર્તક પ્રકારની પ્રસ્તાવના છે, પરંતુ પરંજપીના મતે બરાબર નથી એમ વિદ્વાનો કહે છે. દેથલી સ્તુમતના મત પ્રમાણે
તે પ્રાયોગિક પ્રવૃત્તિશીય પ્રકારની પ્રસ્તાવના છે. સૂત્રતા સ્ટેજ પર છોડે છે એ પહેલાં તે વાતમાં રોકાયેલ છે. હવે પછીનો આપણો પ્રશ્ન છે ચારુદત્તની દરિદ્રતા. પ્રસ્તાવના પૂર્ણ થતાં જ સૂત્રદાસ મૈત્રિયના આગમનમાં સમાચાર આપે છે. ચારુદત્તનો મિત્ર મૈત્રિય ચારુદત્તને મિત્રે આપેલો જાતિ કુસુમથી સુવાસિત ઉપરાણો ચારુદત્તને આપવા જઈ રહ્યા છે. ત્યાં સૂત્રધારના ભોજન માટે નિમંત્રણથી મૈત્રિય દુઃખી થાય છે. ચારુદત્તની જીવાવસ્થામાં પોતે જ ભોગવેલા આનંદ ઉત્સાહને એને એટલે જ મિષ્ટાન મળતું આનંદ ઉત્સવે હાલની પરિસ્થિતિ સાથે સરખાવતા વેદના અનુભવે છે. ચારુદત્તના વૈભવમાં હવે એને એટલું મિષ્ટાન મળતું કે તે મિષ્ટાનને અડી અડીની બાજુએ મૂકી દેતો. જ્યારે અફસોસ છે કે કારણ કે હવે તે પહેલાંની જેમ બલી આપી શકતો નથી કે આનાથી ધન આપી શકતો નથી. ધનની દરિદ્રતા કરતા પણ સ્વજનોનો તેને જોતા જ દૂર ભાગે છે એ વાત ચારુદત્તને ખૂબ ચાલે છે. આથી જ તે મૈત્રિયને જણાવે છે કે દરિદ્રતા મરણમ કર્ણમ અલ્પકેશમ હી મરણમ દરિદ્ર્યમ ઇન્તમ દુઃખમ. વૈભવના નાશ તેની શારીરિક માનસિક સામાજિક પ્રતિષ્ઠાને જોખમાવે છે. એથી જ કહે છે કે નિર્ધનતા સર્વપદામલ્યસ્ય વૈભવ વિનાશનો શોક પ્રદર્શિત કર્યો છે. પછી ચારુદત્ત મૈત્રિયને દેવીઓને બલિ આપવા જણાવે છે. મૈત્રિય તે કામ એકલો કરવાની કહે છે ત્યારે ચારુદત્તને ખૂબ લાગી આવે છે. સંપત્તિ જોતા ચારુદત્તનું મન પણ આળું બન્યું છે. તેથી નાની નાની બાબતો પણ તેના અંતસ્વ ઠેસ પહોંચે છે. પરંતુ મૈત્રિયને સંધ્યાકાળે ગણિકા વિટો ચેટી અને રાજાના માનીતા પુરુષની આવવાની જવાની નથી બીક લાગે છે. આથી ચારુદત્ત પોતાની સંધ્યા સમાધિ પૂરી થતાં જ સુધી તેનું થોભવાનું રહે છે. આમ દ્વિતીય દ્રશ્યમાં આરંભે પહેલાં ચારુદત્તની સમીર કૃષ્ણ બતાવવા કુદરત કલાસુ જોવા મળે છે. અનુગામી દ્રશ્યની વસંતસેના પાછળ સકારવીર ચેટ પડેલા છે અને ત્યારબાદ વસંતસેના ચારુદત્તના ગૃહનો આશ્રય લેવાનું છે. એ દ્રશ્ય સાથે સંકલિત છે. ચારુદત્ત ધ્યાનસ્થ હોવાથી વાતાવરણમાં શાંતિ છે. આમ અહીં આ દ્રશ્યનું કેટલું કાર્ય ચારુદત્તના ઘરમાં તો કેટલું કાર્ય તેના રમી સાથે જોડાયેલા રાજમાર્ગ ઉપર બજાવે છે. વિદૂષક અને ચારુદત્તના સંવાદમાંથી ચારુદત્તનું મનોમંથન પ્રગટે છે. પોતે હવે બીજાને ઉપયોગી નહીં થઈ શકે એ કારણ વ્યક્તિ છે. દરિદ્રતા બીજી કઈ કઈ આપત્તિઓને નોતરી શકે તેનો આ લાભ સુદકના નાટકના ભાવિના આવનાર આપત્તિઓ પ્રત્યે નાટકમાં સંકેત કર્યો છે. અહીં ચારુદત્તની દરિદ્રતા પૂરી થઈ છે. હવે આપણે એની આગળ વસંત સિંહાનું અનુસરણ અંગેનો પ્રસંગ વિશે વાત કરીએ. વસંત સિંહાનું અનુસરણ પ્રસંગ.
पहलू दृश्य चारुदत्तना ग्रुप में भजवाया पछी बीजु दृश्य तेनी पासे आवेला राजमार्ग पर भजवाय छे। ज्यारे चारुदत्त समाधि प्राप्त करे छे अने मैत्रीय बलि कर्म माटे राह जोतो उभो होय छे त्यारे बीजी बाजु नगरनी एक गणिका वसन सेनामा तेना परिजन साथे फरवा निकली होय छे पण तेना सेवकोथी ते छूटी पड़ी गयेली छे ज्यां राजानो साळो सकाळ तेना साथीओ વીરતરા ચેટ સાથે તેની પાછળ પડે છે। કામદેવના ઉદ્યાન પ્રસંગથી તેના દરિદ્ર ચારુદત્ત પ્રત્યે અનુરક્ત બની છે એ વાત સકાર જાણે છે। રાતિના અંધારાનો લાભ લેવાય એ ગણતરી સકારના મનમાં, પરંતુ અંધકાર તેના મદદરૂપ થાય છે। વીટ તેનો તરફ સહેજ લાગણી ધરાવે છે, તેથી અવાજ થાય તેવા અલંકારોથી અલંકારો કાઢી નાખવા તે વસંતસેનાને સૂચવે છે। વસંતસેના એનો અમલ કરે છે। વસંતસેનાને પોતાની કરી લેવા તત્પર સકારને તેના ચાહક ચારુદત્તનું ઘરે અહીં જ છે એ માહિતી પૂરી પાડે છે। એનો લાભ ઉઠાવવા વસંતસેના તત્પર છે ત્યાં જ ચારુદત્તના ઘરમાંથી તદનિકાની સાથે બલી આપવા પ્રથમ મૈત્રીય બારણું ખોલે છે। વસંતસેના તકનો લાભ લઈ દીવો ઓલવી નાખે અને ચારુદત્તના ઘરમાં સરકી જાય છે। બીજી તરફ રજનિકાને મૂકીને મૈત્રીય દીવો લેવા જાય છે। દરમિયાન વસંતસેના સમજીને સકારને રજનિકાને પકડે છે। વીટ આ વસંતસેનાથી નથી તેમ જણાવે છે, ત્યાં મૈત્રીય પ્રવેશે છે। સકાર અને મૈત્રીય વચ્ચે વાગયુદ્ધ થાય છે। અંતે સકાર ચારુદત્તને ધમકી આપતા મૈત્રીયને જણાવે છે કે જો ચારુદત્ત વસંતસેનાને નહીં છોડે તો આમરણ વેર થશે। સકારના આ પ્રકારના વર્તનથી વીઠ તેને છોડીને ચાલ્યો જાય છે, પાછળથી સકાર પણ જાય છે। હવે ચારુદત્તના ઘરમાં જઈ તો અંધારામાં ચારુદત્ત વસંતસેનાને રજનિકા માને છે એમ અને રોષની પ્રણો ઓઢવાનું કામ આપે છે। વસંતસેના વ્યવસ્થાએ ગણિકા હોવાથી અંધ જતા સંકોચ પામે છે, છતાં આનંદની લાગણી અનુભવે છે। ચારુદત્ત પોતાનું સોંપેલું કાર્ય રજનિકા પણ કરતી નથી, એમાં પોતાની નિર્ધનતાને દોષિત ગણાવે છે। એવામાં બલિકર્મ પૂર્ણ કરીને મૈત્રીય તથા રજનિકા આવે છે, ત્યારે સાચવી પરિસ્થિતિ સ્ફૂટ થાય છે। અંતે કરેણાનો લોભી સકાર વસંતસેના પાછળ પડ્યો છે, માટે વસંતસેના ચારુદત્તને ત્યાં પોતાના આભૂષણ ન્યાસ તરીકે મૂકે છે। મૈત્રીના સૂચનથી ચારુદત્ત વસંતસેનાને મૂકવા જાય છે। આમ વસંતસેના અનુસરણ પ્રસંગ અલંકાર ન્યાસ પ્રસંગમાં પલટાઈને અંકના અંત તરફ જાય છે। તેનું મૂલ્યાંકન જોઈએ તો આ પ્રસંગમાં ગણિકા વસંતસેનાનો ચારુદત્ત તરફનો વિશુદ્ધ પ્રેમ અને વધુપદ પ્રત્યેની તેની મનોવાંચના જોવા મળે છે। તેમ છતાં ગણિકા હોવાથી વસંતસેનાની સામાજિક સ્થિતિ કેવી હલકી છે તેનું નિદર્શન પણ આ પ્રસંગમાં જોવા મળે છે। આ પ્રસંગનું સકારનું પાત્ર ઘણું અગત્ય ધરાવે છે। રાજાનો સળો હોવાને કારણે મન ફાવે તમ વર્તે છે, છતાં ચારુદત્તને ઘરે જવામાં વસંતસેનાને તેનું માર્ગદર્શન સાંપડે છે। અમસ્ત્યમ ગૃહમ્યમ કહીને સકારે જાણે વસંતસેના પ્રત્યે ઉપકાર કર્યો છે।
ચારુદ્રત ને આપેલી ધમકી આઠમા અંકમાં આવે સાર પ્રસંગને સૂચવે છે કે સકાર તથા ચારુદ્રતને વસંતસેનાને કારણે મોટું વેર થશે. સકાર ધનિક તથા સત્તાધીશ હોવા છતાં ગણિકા વસંતસેના તેની ધિકારે છે. એ પરિસ્થિતિ ગણિકા વસંતસેનાના પાત્રના રહેલા સાચા પ્રેમના લક્ષણો દર્શાવે છે. પ્રેમ પૈસા કે સત્તાની નહીં પણ માણસમાં રહેલા આંતરિક ગુણોને કારણે થાય છે એ અહીં જોવાય છે. આ દ્રશ્યની નાટકમાં બીજા રોપાય છે કે ગણિકા વસંતસેનાના આર્ય ચારુદ્રતના ગુણને કારણે તેને ચાહે છે, પરંતુ તેની ચાહના સકાર વિઘ્ન છે તે પણ સ્ફુટ થાય છે. આમ આ નાટકના મુખ્ય કથાનક પ્રણય કથાનું બીજાનું આરોપણ થઈ ચૂક્યું છે. આમ અહીં સકાર અને ધનિક તથા સત્તાધીશો હોવા છતાં ગણિકા વસંતસેનાને તેને ધિક્કારે છે. એ પરિસ્થિતિ ગણિકા વસંતસેનાના પાત્રમાં રહેલા સાચા પ્રેમના લક્ષણો દર્શાવે છે. પ્રેમ પૈસા કે સત્તાને નહીં પણ માણસમાં રહેલા આંતરિક ગુણોને કારણે થાય છે એ અહીં જોવા મળે છે. આ પ્રસંગ ગણિકા વસંતસેનાનો ચારુદ્રત તરફનો વિશુદ્ધ પ્રેમ અહીં જોવા મળે છે. વસંતસેનાની સામાજિક સ્થિતિ કેવી હલકી છે તેનું નિદર્શન પણ પ્રસંગોમાં જોવા મળે છે. જાણ્યા અજાણ્યા વસંતસેના પ્રત્યે ઉપકાર કર્યો છે, પણ ચારુદ્રતને આપેલી ધમકી આઠમા અંકનો આવનાર પ્રસંગને સૂચવે છે. અને આ દ્રશ્યની નાટકનો બીજ રોપાય છે. ગણિકા વસંતસેના આર્ય ચારુદ્રતને ગુણને કારણે ચાહે છે, પરંતુ તેના ચાહનાર સકાર વિઘ્ન ઉત્પન્ન કરે છે તે પણ સ્ફુટ થાય છે. આમ આ નાટકના મુખ્ય કથાનક પ્રણય કથાનું બીજનું આરોપણ કરવામાં આરોપણ થાય છે અને તેનું મૂલ્યાંકન દર્શાવવામાં આવ્યું છે. આ પ્રસંગમાં ગણિકા વસંતસેનાની ચારુદ્રતની પ્રણય કથા વિશે કવિએ સુંદર રચ કરેલી છે. સુદ્રકે તેનું વસંતસેના તેનું માર્ગદર્શન સાંપડે છે. જાણ્યા અજાણ્યા ચારુદ્રતને આપેલી ધમકીઓનું વર્ણન થઈ જાય છે અને સકાર ધનિક તથા સત્તાધીશ હોવા છતાં ગણિકા વસંતસેનાને ધિક્કારે છે. એ પરિસ્થિતિ ગણિકા વસંતસેનાના પાત્રમાં રહેલા સાચા પ્રેમના લક્ષણો દર્શાવે છે. અને પ્રેમ પૈસા સત્તા નહીં કે માણસમાં રહેલા આંતરિક ગુણોને કારણે થાય છે. અને આ દ્રશ્યની નાટકનો બીજો આરોપાય છે. ગણિકા વસંતસેના ચારુદ્રત ગુણોને કારણે ચાહે છે ના કે દોલતને કારણે. સકાર તેમાં વિઘ્ન પૂર્ણ કરી નાખે છે તે વિશે ચર્ચા કરવામાં આવી છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણું વસંતસેના માણસો અંગે પસંદ પ્રશ્નો પૂર્ણ કરવા રહ્યા છે અને આપનું લેક્ચર આપણું પૂર્ણ થાય છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.